શું સમાચાર મળી રહ્યા છે આપને જણાવી દઈએ. સમાચાર, રાજકોટ જિલ્લા પંચાયતના મેદાનમાં બેભાન થયેલા કાર્યકરનું મોત થયું છે. ભાજપના કાર્યકર રમેશભાઈ તાળાનું મોત થયું છે. સમાચાર, મૃતદેહને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. સમાચાર મળી રહ્યા છે આપને જણાવી દઈએ, રાજકોટ જિલ્લા પંચાયતના મેદાનમાં બેભાન થયેલા કાર્યકરનું મોત થયું છે. ભાજપ કાર્યકર રમેશભાઈ તાળાનું મોત થયું છે. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. સમાચાર મળી રહ્યા છે રાજકોટથી, જિલ્લા પંચાયતના મેદાનમાં જે કાર્યકર બેભાન થઈ ગયા હતા રમેશભાઈ તાળા, જેમનું મોત થઈ ચૂક્યું છે. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. રાજકોટમાં એક તરફ જિલ્લા પંચાયતની સામાન્ય સભા શરૂ થઈ છે, બીજી તરફ જે ભાજપના કાર્યકર હતા જિલ્લા પંચાયત મેદાનમાં બેભાન અવસ્થામાં હતા તેમનું મોત થયું છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા ગૌતમ, ફોનલાઈન પર જોડાયા છે. ગૌતમ, શું વિગતો ફરીવાર આપને જણાવી દઈએ. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. સમાચાર રાજકોટથી, જિલ્લા પંચાયતના મેદાનમાં ભાજપના કાર્યકર બેભાન થયા હતા, જેમનું નામ રમેશભાઈ તાળા છે, તેમનું મોત થયું છે અને મૃતદેહને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમાચાર રાજકોટથી, જિલ્લા પંચાયતના મેદાનમાં કાર્યકર બેભાન થયા હતા અને બેભાન થયેલા કાર્યકરનું જ મોત થયું છે. રમેશભાઈ તાળા, જેમનું નામ છે, તેમનું મોત થયું છે. મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. એક તરફ રાજકોટમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા અને તેમાં પણ આ બાજુ ભાજપના જે કાર્યકર છે તેમનું મોત.